गुड इवनिंग स्टूडेंट्स। चलो तो आज आप मोस्टली थर्मोडायनेमिक्स ना थियोरेटिकल कॉन्सेप्ट्स पूरा करवा छे। अने लास्ट टाइम आप विविध एन्थाल्पीओ जोता था, एमा आपणे आव्या था आई थिंक जे भी क्रम आव्या होय आपणे बंद एन्थाल्पी सुधी पहोंच्या छीए। तो बंद एन्थाल्पी तो एमसीक्यू गाणितिक एमसीक्यू माटे बंद एन्थाल्पी वेरी इम्पोर्टंट। तो ऑल ओवर जो डेफिनेशन वाइज कहीए कि बंद एन्थाल्पी एटले शुं, तो आपणे एवुं कहीए छे कि वायुरूप अवस्थामां वायुरूप अवस्थामां एक मोल बंधने तोड़वा एक मोल बंधने तोड़वा माटे आवी पड़ती ऊर्जा ऊर्जा एने आपणे कहे छे बंध एन्थाल्पी। सिंपल डेफिनेशन आपणे कीधेली छे, पण गाइस जे आ बंध एन्थाल्पी छे आपणे करीए छे बरे बे भाग में वर्गीकृत करिए। क्या बे भाग में? चलो ध्यान आपो। तो एक आपणे ऑलरेडी बात करिए छे बंध एन्थाल्पी माटे, तो के भाई बंध वियोजन एन्थाल्पी, बंध वियोजन एन्थाल्पी। अने एक आपणे कहीए छे सरेराश बंध एन्थाल्पी, सरेराश बंध एन्थाल्पी। हवे क्यारे बंध वियोजन एन्थाल्पी कहेवाय, क्यारे सरेराश बंध एन्थाल्पी कहेवाय, एनी वात करी रहीए आपणे। दोस्तों जारे द्वि परमाणवीय अणु होय, आपणो अणु केवो होय, तो के भाई द्वि परमाणवीय अणु, द्वि परमाणवीय अणु। आ द्वि परमाणवीय अणु माटे चाहे हूँ बंध वियोजन एन्थाल्पी शब्द वापरू, बंध वियोजन एन्थाल्पी कहू, चाहे हूँ एने परमाणवीय एन्थाल्पी कहू, जे गई काले जोयुं तो परमाणवीय एन्थाल्पी, के चाहे हूँ डायरेक्ट एनी बंध एन्थाल्पी कहू, बंध। आ बधानो मतलब सरखो, कोना माटे? द्वि परमाणवीय अणु माटे सरखो थाय। जेम के आपणे उदाहरण आपीए, ओके, के सपोज आपणे गई काले वात करी हती ए प्रमाणे जो हाइड्रोजन गैस माटे वात करीए, तो एक मोल हाइड्रोजन छे एमां बंध एक मोल ज केवाशे, तो एने आपणे एच प्लस एच करीए, तो परमाणवीय एन्थाल्पी थई, बंध वियोजन एन्थाल्पी थई, बंध एन्थाल्पी थई, जेनु मूल्य आपणे जो तमने याद होय तो गई काले 435 किलो जूल प्रति मोल कीधेलो हतो। तो आने हूँ हाइड्रोजन नी बंध एन्थाल्पी कहू के परमाणवीय एन्थाल्पी कहू के बंध वियोजन एन्थाल्पी कहू, बे सरखो, बे सरखो। पण दोस्तों सरेराश बंध एन्थाल्पी क्यारे कहीए के ज्यारे बहु परमाणवीय अणु होय, बहु परमाणवीय अणु के आयन होय त्यारे आपणे शुं कहीए छे सरेराश बंध एन्थाल्पी। जेम के पाणी छे, पाणी, चलो मारी पासे पाणी छे, ओके। हवे पाणी माटे तो आपणे कई रीते लखीए छे? पाणी माटे के सपोज आ रीते लख्यु एच ओ एच, ओके। अने आ बंध आपणे तोड़ीए छे तो आ एच अने ओ एच छूटू पड़ी गयु एवुं मानी लईए, एच अने ओ एच छूटू पड़ी गयु એવું માની લઈએ, અને એ પણ માનીએ કે આ બધા વાયુરૂપ અવસ્થામાં જ છે, આ બધા વાયુરૂપ અવસ્થામાં છે। તો માનો જે બંધ તોડવા એન્થાલ્પી જોઈએ છે તો ડેલ્ટા એચ થઈ, હજુ જે આ ઓએચ છે, ચાલો એ ઓએચ ને ફરી લખીએ, અને હવે એનો આ બંધ તોડવા માટે વાયુરૂપ અવસ્થા એચ ગેસ, તો એના મૂકી છે ને ડેલ્ટા એચ ટુ કહીએ, ઓકે। અને હવે એચ વન કહું કે પછી ડેલ્ટા એચ ટુ કહું, આ થયું બંધ વિયોજન એન્થાલ્પી। આ શું થયું? બંધ વિયોજન એન્થાલ્પી, પ્રત્યેક બંધને તોડવા માટેની એન્થાલ્પી આપી, બંધ વિયોજન એન્થાલ્પી કહેશું આપણે, ઓકે। જો હું समीकरण नो सरवाळो करीश तो ए एटले के आ बन्ने नो सरवाळो डेल्टा एच वन प्लस डेल्टा एच टू, तो आ सरवाळो थशे पाणी माटेनो परमाणवीय एन्थाल्पी थशे, कयो थशे?
પરમાણવીય એન્થાલ્પી જે સરવાળો કરીશ એ, કારણ કે જો ગાઈઝ હું એનો સરવાળો કરીશ આ બે સમીકરણોનો, તો સીધી વસ્તુ છે OH OH કેન્સલ, તો ઓલ ઓવર H2O ગેસ ઇઝ ઇક્વલ ટુ 2H ગેસ પ્લસ ઓક્સિજન ગેસ. શું થયો? ઓક્સિજન ગેસ. એટલે સમીકરણનો સરવાળો, તો અહીંયા એન્થાલ્પીનો પણ સરવાળો કરીએ છીએ, તો એ થઈ પરમાણ્વીય એન્થાલ્પી. પણ હજુ જો મારે તો બંધ એન્થાલ્પી ગણવી છે, તો બહુ પરમાણ્વીય અણુ માટે બંધ એન્થાલ્પી છે એ જેટલી પણ બંધ વિયોજન એન્થાલ્પી છે બધાનું શું કહેવાય? સરેરાશ. એટલે એને નામ આપ્યું સરેરાશ બંધ એન્થાલ્પી. એટલે એને શું નામ આપવામાં આવ્યું? સરેરાશ બંધ એન્થાલ્પી. સપોઝ હું તમને મિથેન માટે સમજાવવાનો પ્રયત્ન કરું. ચાલો ઓકે, સપોઝ હું તમને મિથેન જાવા કરું તો શું થઈ જશે ગાઈસ? ચર મિથેન બધા વાત, તો પેલા એક એચ ને છૂટો પાડ્યો અને શું થઈ ગયું? સીએચ થ્રી ગેસ. તો આ જે આવશે એ ડેલ્ટા એચ વન બંધ વિયોજન એન્થાલ્પી કહેવાય. ફરી પાછો સીએચ થ્રી ગેસ, ફરી પાછો એક એચ ગેસ છૂટો પડ્યો, અહીંયા સીએચ ટુ ગેસ આવી ગયો, એને પણ કહેવાય બંધ વિયોજન એન્થાલ્પી. ફરી પાછું કહીએ સીએચ ટુ ગેસ, એને આપણે કહીએ છીએ એચ ગેસ પ્લસ આપણે કહીએ એને બંધ વિયોજન એન્થાલ્પી. છેલ્લે કહીએ ગેસ અને એચ ગેસ, તો આને પણ કીધું આપણે બંધ વિયોજન એન્થાલ્પી. પણ જો સરવાળો કરીએ ઓલ ઓવર ઓકે, તો આપણને આવું મળશે કે મિથેન ગેસ એડ ગિવ્સ કાર્બન ગેસ પ્લસ 4H ગેસ. તો આ પરમાણ્વીય એન્થાલ્પી થઈ. તો પરમાણ્વીય એન્થાલ્પી એટલે બધાનો બધી બંધ વિયોજન એન્થાલ્પીનો સરવાળો, બધી બંધ વિયોજન એન્થાલ્પીનો સરવાળો. તો આ જે ચારેયનો સરવાળો કઈ કહેવાય? પરમાણ્વી. પણ હવે ચારેયનું સરેરાશ લઈએ, મને કહેવાય મિથેનની બોન્ડ એન્થાલ્પી કહેવાય. તો દ્વિપરમાણ્વીય અણુ માટે બંધ વિયોજન એન્થાલ્પી શબ્દ વાપરો, પરમાણ્વીય એન્થાલ્પી શબ્દ વાપરો કે બંધ એન્થાલ્પી, બધું સરખું. એન્થાલ્પી જોજો, ત્રણેય વચ્ચેનો ભેદ, પ્રત્યેક બંધ તોડવા માટે એન્થાલ્પી ઓકે, બંધ વિયોજન પણ બંધ વિયોજન એન્થાલ્પીનો સરવાળો, તો એ છે પરમાણ્વીય એન્થાલ્પી. અને પરમાણ્વીય એન્થાલ્પીનું સરેરાશ એ આપણે કહી દઈએ છીએ સરેરાશ બંધ એન્થાલ્પી. તો ફરી અગાઉ પણ કીધું છે, છતાં એકવાર પાછું કહી દઉં કે જો પ્રક્રિયા એન્થાલ્પી શોધવી હોય અને આપણે પ્રક્રિયક નિપતાલ્પીના મૂલ્ય આપ્યા હોય તો બોન્ડ એન ઓકે, તો અહીંયા તો પ્રક્રિયક માઇનસ આપણે નિપજ કરીએ છીએ, પ્રક્રિયક માઇનસ આપણે કરીએ છીએ નિપજ. બંધ એન્થાલ્પી પર આટલું દિમાગમાં રાખીશું, ખાસ કરીને ગાણિતિક એમસીક્યુ વધારે આવે છે અને ગાણિતિક એમસીક્યુ જે પ્રક્રિયક માઇનસ નિપજ એ જ આપણા માટે વેરી ઇમ્પોર્ટન્ટ. સારું, તો આનો તમે સ્ક્રીનશોટ લઈ લો. સ્ક્રીનશોટ. હવે આપણે વાત કરીશું હેસ નો અચળ, અથવા તો આપણે કઈમાં સંકલન નિયમ, અચળ સંકલન નિયમ. તો આમાં કેટલા પોઈન્ટ રાખીશું? ઉષ્મા ગતિશાસ્ત્રના, ઉષ્મા ગતિશાસ્ત્રના પ્રથમ નિયમની અગત્યતા સૂચવે છે. આ પ્રથમ નિયમ પરથી તારવેલો છે એવું પણ આપણે કહી શકીએ, ઉષ્મા ગતિશાસ્ત્રના પ્રથમ નિયમ પરથી સમજાવી શકાય. બીજું, આ નિયમ એવું કહે છે, જસ્ટ હું કોમન એક એક્ઝામ્પલ તમને કેવા કરું કે માનો કે કોઈ પ્રક્રિયા આ રીતે થઈ, ડાયરેક્ટલી એ માંથી ઈ બનાવ્યું અને એ દરમિયાન કુલ એન્થાલ્પી ફેરફાર છે, તો સપોઝ માની લઈએ 100 કિલો જુલ પ્રતિ મોલ છે,
तो आ आपणे कोई रीत एक एक पद्धति थी ए माथी ई बनाव्यु जेमां प्रक्रियक ए छे ई नी पद छे। हवे ए ज समीकरण कोई बीजी मेथड थी करीए, रीत नंबर बे कोई आपणे बीजी मेथड थी करीए। चालो तो मानी लो ए माथी पेला बन्यु बी, ओके, त्यारे डेल्टा एच वन कदाच मानी लईए 200 किलो जूल प्रति मोल छे। कदाच आपणे कहीए बी माथी सी, तो ए डेल्टा एच टू कहीए आपणे सपोज -100 किलो जूल प्रति मोल, -100 किलो जूल प्रति मोल। कदाच आपणे कहीए सी इट गिव्स डी, तो ए डेल्टा एच थ्री कहीए फरी पाछू कदाच के 200 किलो जूल प्रति मोल। अने छेले आपणे कहीए डी गिव्स ई, तो आ कहीए डेल्टा एच फोर, तो सपोज आपणे कहीए छीए ओके -300 किलो जूल प्रति मोल, सॉरी 300 नहीं 200 જ થશે। તો માની લો -200 કિલો જૂલ પ્રતિ મોલ, કે 200 છે। તો હવે જો હું બધા સમીકરણનો સરવાળો કરું તો બી ઉડી જશે, સી ઉડી જશે, ડી ઉડી જશે, તો ફાઇનલ પ્રક્રિયા તો એ જ થઈ। તો અહીંયા પણ કુલ એન્થાલ્પી તમે જોશો તો +100 જ આવશે, 100 કિલો જૂલ પ્રતિ મોલ। તો કેવા એવું માંગીએ છીએ આપણે કે અહીંયા પણ પ્રક્રિયક એ જ હતો પહેલી મેથડમાં, અહીંયા પણ મૂળભૂત પ્રક્રિયક તો એ જ છે, નીપજી હતી અહીંયા પણ એ જ, પણ અહીંયા પ્રક્રિયા એક જ તબક્કામાં પૂરી કરી દીધી આપણે, એક જ તબક્કામાં, અને અહીંયા આપણે એક કરતા વધારે તબક્કા લીધેલા છે, એક કરતા વધારે તબક્કામાં પ્રક્રિયા કરેલી છે। પણ તમે એક તબક્કામાં પ્રક્રિયા કરી તોય પ્રક્રિયાની ફાઇનલ એન્થાલ્પી ફેરફાર +100 કિલો જૂલ પર મોલ આવ્યો, અને એક કરતા વધારે તબક્કામાં કરી તો પણ પ્રક્રિયાનો ફાઇનલ એન્થાલ્પી ફેરફાર 100 કિલો જૂલ પ્રતિ જ મોલ આવ્યો। ઓકે, તો આ તો એસનો ઉષ્મા સંકલનનો નિયમ છે કે પ્રક્રિયા ચાહે એક તબક્કામાં કરો કે એક કરતા વધારે તબક્કામાં કરો। ઓકે, તો કુલ એન્થાલ્પી ફેરફાર અચળ જ છે, તો પેલા વિધાન લખીએ છીએ આપણે ઓકે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં થતો કુલ એન્થાલ્પી ફેરફાર એ પ્રક્રિયા એક તબક્કામાં કરવામાં આવે કે એક કરતા વધારે તબક્કામાં કરવામાં આવે। ચલો, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં થતો કુલ એન્થાલ્પી ફેરફાર પ્રક્રિયા એક તબક્કામાં કરવામાં આવે કે એક કરતા વધારે તબક્કામાં કરવામાં આવે કેવો હોય છે? અચળ રહે છે। કુલ એન્થાલ્પી ફેરફાર કેવો રહે છે? અચળ રહે છે। આને આપણે કહીએ એસનો ઉષ્મા સંકલન એમ, અને એવું એટલા માટે થાય છે કારણ કે એન્થાલ્પી અવસ્થા વિધેય છે। એન્થાલ્પી એવું નથી જોતું કે પ્રક્રિયા કઈ મેથડથી કરી, એન્થાલ્પી તો ખાલી પ્રારંભિક અને અંતિમ અવસ્થા પર જ આધાર રાખે કે અહીંયા પ્રારંભિક અવસ્થા એ હતી, અહીંયા પ્રારંભિક અવસ્થા એ જ છે, અહીંયા અંતિમ અવસ્થા એ હતી, અહીંયા પણ અંતિમ અવસ્થા એ જ છે, તો પ્રારંભિક અંતિમ અવસ્થા ફિક્સ છે, તો એન્થાલ્પી પણ કેવી રહેવાની? ફિક્સ। તો આનું કારણ છે, આ રહેવાનું કારણ કે એન્થાલ્પી શું છે ભાઈ? એન્થાલ્પી અવસ્થા વિધેય છે, તો જે તે અવસ્થાની ફિક્સ એન્થાલ્પી હોય એટલે આવું બને છે દોસ્તો, એટલે આવું બને છે। ઓકે, તો આમાં ખાલી આપણા કન્સેપ્ટ જ યાદ રાખશું, કોઈ પરફેક્ટ પ્રક્રિયા યાદ રાખવાની જરૂર નથી। ટૂંકમાં ગમે તે જુદી જુદી મેથડ હોય, કોઈ એકનો એક પદાર્થ બનાવવાની જુદી જુદી મેથડ હોય, પણ ફાઇનલ જ્યારે જે પદાર્થ બને ત્યારે કુલ એન્થાલ્પી ફેરફાર તો કેવો હોય? અચળ જ હોય। ઓકે, કુલ એન્થાલ્પી ફેરફાર અચળ હોય। જો હેસના ઉષ્મા સંકલનના નિયમની આપણે તારણ કાઢીએ કે આ નિયમ પરથી તારણ શું કાઢી શકાય, ચાલો તો પહેલું તારણ તો એ કાઢી શકાય કે ભાઈ કોઈ પણ સંયોજનની જે સર્જન એન્થાલ્પી હોય ઓકે એ
એ સંયોજન કઈ પદ્ધતિથી બનાવેલું છે એના પર આધાર રાખતો નથી. એટલે અલ્ટિમેટલી એન્થાલ્પી શું છે, અવસ્થા વિધેય તો ઓલરેડી શીખી ગયા છે તો એ લખવાની જરૂર નથી. બીજું કે પ્રક્રિયાની જે એન્થાલ્પી છે એ પ્રક્રિયાની એન્થાલ્પી પ્રક્રિયાના સમય પર આધાર રાખતી નથી. ઓકે, હવે એક તબક્કામાં પ્રક્રિયા થઈ, માની લો એ અડધી કલાકમાં પૂરી થઈ ગઈ, પણ આ ચાર તબક્કામાં થઈ એનો મતલબ એમ થયો માનો કે એ બે કલાકે થઈ, તો પ્રક્રિયા ચાહે અડધી કલાકમાં થાય કે બે કલાકે થાય, ઓકે, એની એન્થાલ્પીમાં કોઈ ફેર પડતો નથી. એટલે પ્રક્રિયાની એન્થાલ્પી સમય પર આધાર રાખતી નથી. બીજું આપણે એક વાત કરી દઈએ કે જો રાસાયણિક સમીકરણના આપણે સરવાળા કરીએ તો એને આધારે પ્રક્રિયા એન્થાલ્પીનો પણ શું કરી શકાય, પ્રક્રિયા એન્થાલ્પીનો સરવાળો કરી શકાય. ઓકે, સમીકરણનો સરવાળો તો પ્રક્રિયા એન્થાલ્પીનો પણ શું થાય, સરવાળો થાય. ઓકે, જો ઉપયોગોની વાત કરી દઈએ, ઉપયોગો કે આ નિયમની અગત્યતા શું છે, હેસનો નિયમ જે છે એની અગત્યતા શું, ઉપયોગો શું. ઓકે, તો હેસના નિયમની અગત્યતા એ કહી શકીએ કે કોઈ પણ અજ્ઞાત પ્રક્રિયા હોય અથવા તો એવી પ્રક્રિયા કે જેનો પ્રાયોગિક રીતે એન્થાલ્પી ફેરફાર આપણે શોધી શકતા નથી, તો પ્રાયોગિક રીતે એન્થાલ્પી ફેરફાર શોધી શકતા ન હોય એનું આ રીતે સૈદ્ધાંતિક રીતે સમીકરણના સરવાળા બાદબાકી દ્વારા મેળવી શકાય. તો પહેલી અગત્યતા કહીએ છીએ આપણે, ઓકે, કે એવી પ્રક્રિયા કે જેનો એન્થાલ્પી ફેરફાર પ્રાયોગિક રીતે માપન કરવો મુશ્કેલ હોય તો એવો એન્થાલ્પી ફેરફાર આપણે હેસના નિયમનો ઉપયોગ કરીને મેળવી શકીએ. અને સૌથી અગત્યની બીજી ઉપયોગીતા હોય તો લેટિસ એન્થાલ્પીની ગણતરી કરી શકાય. કઈ રીતે, તો એના માટે આપણે બોન હેબર સાયકલ બહુ શોર્ટમાં કહીએ, ઓકે, અને બોન હેબર સાયકલ કહીએ એ પહેલા હજુ એક નાની અગત્યતા કહી દઈએ. ઓકે, એવું પણ કહી શકાય કે હેસના નિયમનો ઉપયોગ કરીને સંસ્પંદન ઉર્જા પણ ગણી શકાય. ઓકે, બોન હેબર સાયકલ કહો પછી સંસ્પંદન ઉર્જા રિલેટેડ હું બે ફોર્મ્યુલા કહીશ, અને પદાર્થની બંધ એન્થાલ્પી પણ ગણી શકાય. તો આ દરેકે થઈ એ હેસનો નિયમ વિશેની વાત થઈ. આમાં આપણે લેટિસ એન્થાલ્પીની વાત કરવી છે હમણાં આની પછીની સ્લાઇડમાં, અને સંસ્પંદન ઉર્જાના બે સૂત્રો કેવા છે. ચાલો, તો પહેલા આનો ચાલો તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે. હવે આપણે આગળ વાત કરીએ જે બોન લેટિસ એન્થાલ્પીની ગણતરી માટે, તો બોન હેબર ચક્ર આપણે કહીએ છીએ કે માની છે. એટલે રીત નંબર એક જોજો, હેસના નિયમની અગત્યતા કહેવાય તો NaCl સોલિડ આપણે ડાયરેક્ટલી બનાવવું છે, પણ સપોઝ સોડિયમ સોલિડ 1/2 Cl2 ગેસ, ઇટ ગીવ્સ NaCl સોલિડ. આ એક તબક્કામાં બનાવીએ તો અહીંયા જે NaCl છે એની જે સર્જન એન્થાલ્પી કહીએ દોસ્તો, તો એ -411 કિલો જૂલ પ્રતિ મોલ થાય. આપણે એક તબક્કામાં બનાવ્યું. હવે આપણે રીત નંબર બે કહી દઈએ કે જેમાં એક કરતા વધારે તબક્કામાં બનાવીશું આપણે. ઓકે, ચાલો એમાં તબક્કો એક કહી દઈએ કે સૌથી પહેલા તો સોડિયમ ઘન અવસ્થામાં છે, એને આપણે લાવીશું સોડિયમ વાયુ અવસ્થા. કેમ? કારણ કે છેવટે આપણે લેટિસ એન્થાલ્પી તરફ જવું છે,
तो पहला एने प्लस ने गैस में कन्वर्ट करो, एने प्लस गैस मेलवो पड़े, અને એને પ્લસ ગેસ મેળવવા માટે પહેલા આપણે સોલિડને ગેસમાં કન્વર્ટ કરવું પડે. તો આ જે થઈ તે ઉધ્વપાતન એન્થાલ્પી કહેવાય. તો એસ એટલે સબલિમેશન, એસ એટલે શું કે શું સબલિમેશન, અને એ એન્થાલ્પી રાઉન્ડ અબાઉટ પ્લસ 108 કિલો જુલ પ્રતિ મોલ કહીએ છીએ સબલિમેશન એન્થાલ્પી. ચલો બીજું આપણે વાત કરીએ કે હવે જે સોડિયમ ગેસ છે એનું આપણે આયનીકરણ કરીશું. તો એને પ્લસ ગેસ પ્લસ ઇલેક્ટ્રોન, તો આ થયું આયનીકરણ એન્થાલ્પી એટલે IH0. ઓકે, અને આ જે આયનીકરણ એન્થાલ્પી જો વાત કરીએ સોડિયમ ની તો એ છે પ્લસ 496 કિલો જુલ પ્રતિ મોલ. તો પ્લસ 496 કિલો જુલ પ્રતિ મોલ. ચલો ત્યારબાદ આપણે વાત કરીએ કે ક્લોરિન ગેસ, પણ આપણે તો NaCl બનાવવા અડધો ક્લોરિન જોઈએ છે એટલે ડિસોસિએશન કરવું પડશે. ઓકે, એટલે આપણે અહીંયા આગળ કરવું પડશે વન હાફ. તો આ થઈ ગયું ક્લોરિન ગેસ, એટલે આ થઈ ડિસોસિએશન એન્થાલ્પી. તો આપણે એવું કહી શકીએ બંધ એન્થાલ્પી થઈ ગઈ ક્લોરિનની. તો બંધ તોડવો છે તો ઉષ્મા આપવી પડશે, તો પ્લસ 121 કિલો જુલ પ્રતિ મોલ એ ક્લોરિન ગેસ. ઓકે, આ સોડિયમે ગુમાવેલો ઇલેક્ટ્રોન મેળવશે તો એ બની ગયું ક્લોરાઇડ ગેસ. તો આપણે ખબર છે આ શું થઈ ગયું ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, અને એ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી હોય છે આઈ થિંક 349 કિલો જુલ પ્રતિ મોલ અથવા 348. અને હવે પાંચમો તબક્કો કહીએ તો પાંચમા તબક્કામાં આ એને પ્લસ ગેસ અને સીએલ માઇનસ ગેસ એકબીજા સાથે જોડાઈ જશે. એને પ્લસ ગેસ સીએલ માઇનસ ગેસ, તો આ બની ગયું એને સીએલ સોલિડ. તો એને સીએલ સોલિડ એટલે લેટાઇસ બની, એટલે આને આપણે કહેશું લેટાઇસ એન્થાલ્પી. માની લો આ લેટાઇસ એન્થાલ્પી શોધવી છે તો આપણને તો ખબર છે. ઓકે, પ્રક્રિયા એક તબક્કામાં કરીએ કે એક કરતા વધારે તબક્કામાં કરીએ, મીન્સ કે આ બધાનો સરવાળો કરીએ તો સોડિયમ ગેસ કેન્સલ આઉટ, સોડિયમ પ્લસ ગેસ કેન્સલ આઉટ, ઇલેક્ટ્રોન કેન્સલ આઉટ, ક્લોરિન ગેસ કેન્સલ આઉટ, ક્લોરાઇડ ગેસ કેન્સલ. તો ઓલ ઓવર શું થઈ ગયું? ઓકે, કે સોડિયમ સોલિડ પ્લસ જે બચ્યું છે તે લખી દઈએ સીએલ ટુ ગેસ, ઇટ ગિવ્સ NaCl સોલિડ. પણ આ તો થઈ સર્જન એન્થાલ્પી, અને એ તો ઓલરેડી આપણે પહેલી મેથડમાં મળી ગઈ છે 411 કિલો જુલ પર મોલ. તો હવે કન્સેપ્ટ આપણો એવું કહે છે કે સર્જન એન્થાલ્પી બધા સમીકરણનો સરવાળો કર્યો તો બધી એન્થાલ્પીનો પણ સરવાળો, કે સબલિમેશન એન્થાલ્પી, આયોનાઇઝેશન એન્થાલ્પી, બોન્ડ એન્થાલ્પી, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, અને લાસ્ટ આપણે કહીએ તો લેટિસ એન્થાલ્પી. તો બધા મૂલ્યો ખ્યાલ છે. તો જો આપણે લેટિસ એન્થાલ્પીને કરતા બનાવી દઈએ તો આપણને જવાબ મળશે કે લેટિસ એન્થાલ્પી ઓફ NaCl, ઓકે, કેટલી મળશે? રાઉન્ડ અબાઉટ માઇનસ 787 કિલો જુલ પ્રતિ મોલ. ઓકે, કેટલીક બુકમાં 788 આપે છે, કેટલીક બુકમાં 790 આપે છે. ઇન શોર્ટ 787-90, મોસ્ટલી 787-88 આપેલા છે. તો આ થઈ ગયું આપણું બોર્ન-હેબર સાયકલ, જે મેં ક્વિક રિવિઝન ફોર્મમાં કીધું છે. એક હજુ મેં તમને સમીકરણ કેવા કીધા હતા, સંસ્પંદન ઉર્જા. દોસ્તો, સંસ્પંદન ઉર્જા ગણવા માટેના બે ફોર્મ્યુલા, સંસ્પંદન ઉર્જા ગણવા માટેના બે ફોર્મ્યુલા. જો તમને સર્જન એન્થાલ્પી પરથી સંસ્પંદન ઉર્જા ગણવી હોય તો સૂત્ર આવું થશે કે સર્જન એન્થાલ્પીનું પ્રાયોગિક મૂલ્ય. ઓકે, ચાલો એક જ મિનિટ, હું જરા ફરી લખું છું કે સંસ્પંદન ઉર્જા આપણે ગણવી છે, અને માની લો એના માટે આપણે આપ્યું છે સર્જન એન્થાલ્પી. તો સર્જન એન્થાલ્પીનું પ્રાયોગિક મૂલ્ય, સર્જન એન્થાલ્પીનું પ્રાયોગિક મૂલ્ય માઇનસ સર્જન એન્થાલ્પીનું સૈદ્ધાંતિક મૂલ્ય.
सर्जन एंथाल्पी सैद्धांतिक मूल्य એટલે સર્જન એન્થાલ્પી પરથી જો સંસ્પંદન શોધવી હોય તો પ્રાયોગિક માઇનસ સૈદ્ધાંતિક આવે, પ્રાયોગિક માઇનસ સૈદ્ધાંતિક. પરંતુ દોસ્તો, કે માનો તમને હાઇડ્રોજિનેશન એન્થાલ્પી, એચ ટુ ઉમેરવા માટેની હાઇડ્રોજનીકરણ એન્થાલ્પી, પ્રીવિયસ યરમાં ક્વેશ્ચન પૂછાઈ ગયો, તો હાઇડ્રોજિનેશન એન્થાલ્પી પરથી સર્જન એન્થાલ્પી શોધવી હોય તો હાઇડ્રોજિનેશન એન્થાલ્પીનું સૈદ્ધાંતિક મૂલ્ય, ભૂલ નહીં કરતા દોસ્તો, તો સૈદ્ધાંતિક માઇનસ શું કહે છે? પ્રાયોગિક. કે ભાઈ હાઇડ્રોજિનેશન એન્થાલ્પીનું પ્રાયોગિક મૂલ્ય. તો સર્જન એન્થાલ્પી પરથી શોધવી હોય તો પ્રાયોગિક માઇનસ સૈદ્ધાંતિક, હાઇડ્રોજિનેશન એન્થાલ્પી પરથી શોધવી હોય તો સૈદ્ધાંતિક માઇનસ પ્રાયોગિક. તો આ સૂત્રો તમને એમસીક્યુ સોલ્વ કરવા કામ લાગશે. ઓકે, ચાલો આનો એક સ્ક્રીનશોટ લઈ લો. હવે બહુ ચેપ્ટર પૂરું થશે આપણું, કારણ કે મેઇન ટોપિક્સ બધા પૂરા. હવે ખાલી ડેલ્ટા એસ ડેલ્ટા જીની ટૂંકી માહિતીઓ છે. ઓકે, એ પહેલા આપણે વાત કરીશું ઉષ્મા ગતિશાસ્ત્રના પ્રથમ નિયમની મર્યાદા. ઉષ્મા ગતિશાસ્ત્રના પ્રથમ નિયમની મર્યાદા, તો જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે નોટ કરીશું. તો મર્યાદા એ છે કે કોઈ રાસાયણિક પ્રક્રિયા આપમેળે થશે કે નહીં, આપમેળે થશે કે નહીં તે જાણી શકાતું નથી. કોઈ રાસાયણિક પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે જાણી શકાતું નથી. અને બીજું, કદાચ ખબર હોય કોઈ પ્રક્રિયા આપમેળે થાય છે તે પ્રક્રિયા કેટલે અંશે પૂર્ણ થાય છે એ પણ જાણી શકાતું નથી. ઓકે, કે જો કોઈ પ્રક્રિયા આપમેળે થતી હોય, જો કોઈ પ્રક્રિયા આપમેળે થતી હોય તો તે પ્રક્રિયા કેટલે અંશે પૂર્ણ થશે તે જાણી શકાતું નથી. તો આ છે એની મર્યાદા. અને ઉષ્મા ગતિશાસ્ત્રના જો કદાચ ફાયદા હોય તો એવું આપણે દિમાગમાં રાખી શકીએ કે બધા જ પ્રકારની એન્થાલ્પી ગણી શકાય. બસ આટલું શોર્ટ એન્ડ સિમ્પલ, કે બધા જ પ્રકારની એન્થાલ્પી શોધી શકાય. ચાલો એક જ મિનિટ કન્ટિન્યુ રહેજો દોસ્તો. ચાલો, માફ કરજો ગાઈસ, થોડુંક ડિસ્ટર્બન્સ થયું, માફ કરજો. તો આ થઈ મર્યાદા દોસ્તો. અને હવે ડાયરેક્ટ આપણે જમ્પ લગાવીશું ઉષ્મા ગતિશાસ્ત્રના બીજા નિયમ પર. તો હવે આપણે વાત કરી રહ્યા છીએ ઉષ્મા ગતિશાસ્ત્રના શાસ્ત્રનો બીજો નિયમ. તો જેટલી આપણે વાત કરીશું એટલું જ શોર્ટ એન્ડ સિમ્પલ યાદ રાખીશું, એનાથી વિશેષ યાદ નહીં રાખીએ. તો ઉષ્મા ગતિશાસ્ત્રનો બીજો નિયમ પણ ઓકે બે વિધાન સ્વરૂપે રજૂ થાય છે. પહેલું વિધાન કે આપમેળે થતા, કારણ કે પહેલા નિયમની મર્યાદા હતી કઈ પ્રક્રિયા આપમેળે થશે કઈ નહીં થાય એ જાણી શકાતું નથી, તો એ મર્યાદા કોણે દૂર કરી? બીજા નિયમે. તો બીજો નિયમ છે કે આપમેળે થતા બધા જ પ્રક્રમોમાં વિશ્વની એન્ટ્રોપી વધે છે. વિશ્વની એન્ટ્રોપી શું થાય છે? વધે છે. આ પહેલું વિધાન. ઓકે,
એનો મતલબ પ્રક્રિયા આપણે થશે કે નહીં એન્ટ્રોપીને આધારે નક્કી કરવું હોય તો વિશ્વની એન્ટ્રોપી વધવી જોઈએ, મીન્સ કે ડેલ્ટા એસ વિશ્વ ગ્રેટર ધેન ઝીરો, ધન હોવું જોઈએ, તો એ પ્રક્રિયા આપમેળે થતી હોય. અને જો મુક્ત ઉર્જાને આધારે નક્કી કરવું હોય તો આપણે એવું કહીએ છીએ કે આપમેળે થતા બધા જ પ્રક્રમોમાં પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે. પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે એટલે ડેલ્ટા જી પ્રણાલી લેસ ધેન ઝીરો. તો દોસ્તો, વિશ્વ એન્ટ્રોપી પરથી શોધવું હોય તો પ્રણાલી પર્યાવરણ બંનેની એન્ટ્રોપી શોધવી પડે, કારણ કે વિશ્વની એન્ટ્રોપી વધે, અને મુક્ત ઉર્જા પરથી શોધવું હોય તો ખાલી પ્રણાલીની શોધવી પડે. એટલે એનો મતલબ એન્ટ્રોપી કરતા મુક્ત ઉર્જા વધારે સારું અવસ્થા વિધેય કહેવાય. ચાલો તો હું કન્સેપ્ચ્યુઅલી ડાયરેક્ટ જઈશ એન્ટ્રોપી પર. તો એન્ટ્રોપીમાં આપણે કેટલા પોઈન્ટ્સ અગત્યના દિમાગમાં રાખીશું, હું એમસીક્યુના પોઈન્ટ ઓફ વ્યૂ ડાયરેક્ટ ડિસ્કસ કરીશ. બીજું વધારાનું કશું આપણે રીડિંગ નથી કરવું, ખાલી પોઈન્ટ કહીએ એટલા કન્સેપ્ચ્યુઅલી યાદ રાખો. પહેલી વસ્તુ, એન્ટ્રોપી એટલે બધાને ખ્યાલ છે પ્રણાલીમાં રહેલી અવ્યવસ્થાનું માપદંડ છે. પ્રણાલીની અવ્યવસ્થાનું માપદંડ છે, ઓકે. બીજું આપણે વાત કરી દઈએ કે એન્ટ્રોપી, આપણે બધી પ્રાથમિક વાત કરીએ, જો કે ગુણધર્મમાં વાત કરી હતી, એ પ્રણાલીનો માત્રાત્મક ગુણધર્મ છે. મીન્સ કે જથ્થો બદલાશે તો એન્ટ્રોપી બદલાશે, એ પ્રણાલીનું અવસ્થા વિધેય ગુણધર્મ છે. પ્રણાલીનું અવસ્થા વિધેય ગુણધર્મ છે. પણ યાદ કરો, મેં એવું કીધું હતું, આપણે ચાર જે રાશિ ભણીએ છીએ, આંતરિક ઉર્જા, એન્થાલ્પી, એન્ટ્રોપી અને મુક્ત ઉર્જા, એમાં જે તે તત્વની પ્રમાણિત સ્થિતિમાં આ ત્રણનું મૂલ્ય ઝીરો હોય, પણ એન્ટ્રોપી પ્રમાણિત સ્થિતિમાં ઝીરો હોય નહીં. બીજું, આંતરિક ઉર્જા, એન્થાલ્પી, મુક્ત ઉર્જા, આ એક પણનું નિરપેક્ષ મૂલ્ય મેળવી શકાય નહીં, એન્ટ્રોપીનું નિરપેક્ષ મૂલ્ય મેળવી શકાય. તો આપણે એવું કહીએ છીએ કે એન્ટ્રોપી એટલે એસ નું નિરપેક્ષ મૂલ્ય, નિરપેક્ષ એટલે એક્ઝેક્ટ, તો નિરપેક્ષ મૂલ્ય મેળવી શકાય છે, ઓકે, નિરપેક્ષ મૂલ્ય મેળવી શકાય છે. બીજું, આપણને ખબર છે ઘન કરતા પ્રવાહીમાં અવ્યવસ્થા વધારે હોય, અને પ્રવાહી કરતા વાયુમાં. એનો મતલબ કે ઘન કરતા વાયુ તરફ જતા એન્ટ્રોપીનું મૂલ્ય વધે. તમે પ્રીવિયસ યરના ક્વેશ્ચન સોલ્વ કર્યા હશે તો તમને આવા ક્વેશ્ચન જણાણા હશે કે ચાર ઓપ્શનમાં ચાર સમીકરણ આપ્યા હોય અને પૂછ્યું હોય નીચેના પૈકી કેમાં એન્ટ્રોપીનું મૂલ્ય ધન બને છે. તો જ્યાં વાયુના મોલ વધતા દેખાય એમાં એન્ટ્રોપીનું મૂલ્ય કેવું બને? ધન બને. ઘણીવાર વાયુરૂપ પ્રક્રિયા ન હોય અથવા વાયુના મોલ ઘટતા હોય પણ તો પ્રવાહીના મોલ વધતા હોય એ આપણે જોવાનું, ઓકે. વાયુના મોલ ઘટતા હોય તો પ્રવાહીના મોલ વધવા જોઈએ. એન્ટ્રોપીને કોમનલી જો ગાણિતિક સમીકરણ વાઇઝ આપણે દર્શાવીએ તો ઓલ ઓવર આપણે કહીએ છીએ પ્રતિવર્તી પ્રક્રિયાનો ઉષ્મા છેદમાં તાપમાન. એટલે ઓલ ઓવર એકમની દ્રષ્ટિએ કહી દઈએ તો જૂલ પ્રતિ કેલ્વિન કહી શકીએ. જો મોલર એન્ટ્રોપી કહીએ તો પ્રતિ મોલ, એક મોલ પદાર્થની એન્ટ્રોપીને આપણે મોલર એન્ટ્રોપી અથવા નિરપેક્ષ એન્ટ્રોપી કહીએ છીએ, કે એક મોલ પદાર્થની એન્ટ્રોપીને મોલર એન્ટ્રોપી અથવા તો આપણે નિરપેક્ષ એન્ટ્રોપી કહીએ છીએ. નિરપેક્ષ એન્ટ્રોપી કહીએ છીએ એટલે એનો જો એકમ કેવો હોય તો જૂલ પ્રતિ કેલ્વિન પ્રતિ મોલ કહી શકાય, ઓકે. ચલો આમાં આગળ વાત કરીએ, એ પેલાનો સ્ક્રીનશોટ લઈ લો. ચાલો, તમે સ્ક્રીનશોટ લઈ ચૂક્યા હશો, સ્ક્રીનશોટ લઈ લીધો હશે. આગળ વાત કરીએ દોસ્તો, પ્રણાલીની એન્ટ્રોપી ફેરફાર ફરી આપણે કહી શકીએ કે નિપજોની કુલ એન્ટ્રોપી માઇનસ પ્રક્રિયકોની કુલ એન્ટ્રોપી.
ओके, निपजोनी कुल एंट्रोपी माइनस प्रक्रिया कोनी कुल एंट्रोपी। जो एमा एक अजू नेक्स्ट पॉइंट कही है तो सीधी वस्तु छे, एंट्रोपी तापमान पर आधार राखे छे। एंट्रोपी कोना पर आधार राखे छे? तापमान पर आधार राखे छे। अने एमा कंसेप्ट एवो के शू के जेम तापमान वधे एम एंट्रोपी पण शू थशे? वधशे। केम? कारण के तापमान वधवाथी पदार्थ मां आण्विक स्तरे चाहे गति ऊर्जा कहिए, मींस के गति ऊर्जा मां बधा प्रकारनी आवी गई। ओके, आण्विक स्तरे मानो हूं कहूं तमने कंपन गति कहिए, आंदोलन गति के रेखीय गति कहिए, भ्रमण गति कहिए। ओके, हम तो कंपन आंदोलन सहमत छूं, भ्रमण करी दऊं छूं के भ्रमण गति कहिए। तो आ बधा प्रकारनी गति केवी होय? तापमानना वधारा साथे वधे, आ बधा प्रकारनी गति वधे एटले अव्यवस्था वधे, अव्यवस्था वधे एटले एंट्रोपी पण शुं थाय? वधे दोस्तों। ओके, एंट्रोपी पण वधे। बीजू, एंट्रोपी ने आधार प्रक्रिया अपने थशे कि नहीं नक्की करवो हो तो आपणे कीधुं के तो मारे प्रणाली नो एंट्रोपी फेरफार अने ओके प्रणाली नो एंट्रोपी फेरफार साथे साथे मारे पर्यावरण नी एंट्रोपी फेरफार शोधवो पड़े अने पछी पाछा बे नो मारे शुं करवो पड़े? सरवाळो। तो ऑल ओवर डेल्टा विश्व ग्रेटर देन जीरो तो पुरोगामी प्रक्रिया आप मेळे थाय, पुरोगामी प्रक्रिया आप मेळे थाय। तो तमने खबर छे हवे के डेल्टा एस विश्व लेस देन जीरो तो पुरोगामी आप मेळे नहीं थाय, पण प्रतिगामी प्रक्रिया आप मेळे थाय। અને જો ડેલ્ટા એસ વિશ્વ ઇઝ ઇક્વલ ટુ 0 તે પ્રક્રિયામાં શું સૂચવે છે? સંતુલન। જો અવસ્થા રૂપાંતરણ માટે એન્ટ્રોપી ફેરફાર કહીએ, અવસ્થા રૂપાંતરણ માટે તો સીધી વસ્તુ છે, જો ઘનનું પ્રવાહીમાં રૂપાંતરણ થતું હોય, ઘનનું પ્રવાહીમાં, તો હવે ઘનનું પ્રવાહીમાં રૂપાંતર થાય, માનો ઉત્કલન બિંદુ છે तो उत्कलन बिंदु तापमान दबाण अचल, दबाण अचल बन से, तो अपने घन नु प्रवाही जेने अपने शु कहे छे? बाष्प। शु कहे छे? घन नु प्रवाही अपने गलन, फ्यूजन। तो डेल्टा एस गलन इज इक्वल टू अबे क्यू रिवर्सिबल, अचल दबाण है क्यू रिवर्सिबल एटले क्यू पी लखीए, अने क्यू पी एटले अपने डेल्टा एच लखी सकीए, एटले डेल्टा एच गलन भाग्या टी। एनो मतलब के मारे जो गलन एंट्रोपी फेरफार अथवा तो एक मोल माटे गणता होय तो मोलर गलन एंट्रोपी फेरफार गणो होय तो मोलर गलन एंथाल्पी भाग्या टी। सेम टू सेम आपणे जो प्रवाही नु वायु मां रूपांतरण करिए तो एने आपणे बाष्पायन कहीए छे, तो डेल्टा एस बाष्पायन इज इक्वल टू डेल्टा एच बाष्पायन भाग्या टी। अने ए ज रीते जो घन नु डायरेक्टली वायु मां उद्भवपातन थतुं होय तो मोलर उद्भवपातन एंट्रोपी इज इक्वल टू थशे डेल्टा एच उद्भवपातन अपॉन टी, अपॉन टी। अने एक हजु समीकरण जो कई, ओके एक काम करो, पहला नो स्क्रीनशॉट लई लो। तो मैं आमा एंट्रोपी में बहुत शॉर्ट एंड सीम्पल पण जे अगत्यनु छे एटला पॉइंट उपर ज फोकस करावानो प्रयत्न कर्यो छे, अने एटलू ज आपणे दिमाग में राखीशुं, बस एटलू ज आपणे दिमाग में राखीशुं, वधारे नथी राखवानुं। चक्रीय प्रक्रम होय तो पाछो एंट्रोपी फेरफार जीरो थाय, ए तो तमे समजी शको छो। चक्रीय प्रक्रम माटे एंट्रोपी फेरफार शुं थशे भाई? जीरो थशे। प्रतिवर्ती संतापी प्रक्रम माटे पण कुल एंट्रोपी फेरफार जीरो थशे। चालो एवुं लागे तो करी दईए के डेल्टा एस चक्रीय प्रक्रम माटे आपणे जीरो कहीशुं। सेम टू सेम प्रतिवर्ती प्रक्रम होय तो डेल्टा एस प्रतिवर्ती प्रक्रम माटे पण जीरो। एनो मतलब, आनो मतलब शुं थशे के डेल्टा एस प्रणाली ओके प्लस डेल्टा एस पर्यावरण इज इक्वल टू जीरो। एनो मतलब
प्रतिवर्ती फेरफार माटे जेटलू प्रणालीनो एंट्रोपी फेरफार हशे एटलो ज पर्यावरणनो एंट्रोपी फेरफार हशे, पण बेना मूल्य केवा हशे एकबीजाथी विरुद्ध। पण जो अप्रतिवर्ती फेरफार होय तो आपणे समजी शकीए छीए एंट्रोपी फेरफार झीरो होई शके नहीं। ओके, बीजू बे समीकरण आपणे कॉमनली वात करी रह्या छीए जे आपने दाखला माटे बहु काम लागशे के मानो एंट्रोपी फेरफार आपणे वात करी रह्या छीए प्रणाली माटे, प्रणालीनो एंट्रोपी फेरफार तो एन सी नो डाउट आनु डेरिवेशन आपी शकाय, पण हुं डायरेक्टली फॉर्म्युला पर ज फोकस करीश। तो एन सी वी एल एन टी टू बाय टी वन प्लस एन आर एल एन वी टू बाय वी वन, अथवा तो जो लखीए के डेल्टा एस प्रणाली इज इक्वल टू एन सी पी एल एन टी टू बाय टी वन प्लस एन आर एल एन पी वन बाय पी टू, आ दिमाग में राखवानू छे। मैं एल एन में एटले लख्यू छे कि आपने एल एन में इजीली याद रखे, एल एन में न करो तो बे अहीं 2.303 बे पद में 2.303 गुणवू पड़े, पण 2.303 जो आपणे गुणीए तो साइकोलॉजिकल आपने इक्वेशन बहु मोटू छे एवू लागे, साइकोलॉजिकल इक्वेशन बहु मोटू छे एवू लागे, एटले मैं एल एन में लख्यू छे। पण आ समीकरण जरूरियात प्रमाणे उपयोग में लेवानु, जरूरियात प्रमाणे के जो समतापी प्रक्रम कीधो होय तो तमे समझी शको छो के समतापी प्रक्रम माटे तो तापमानो कोई चेन्ज होय ज नहीं, डेल्टा टी केटलो होय झीरो होय, अने तो पछी एंट्रोपी फेरफार प्रणाली माटे हुं क्या तो एन आर एल एन वी टू बाय वी वन पर शोधी शकू अथवा तो एन आर एल एन पी वन बाय पी टू, बे समीकरण में तापमान वालू पद झीरो कर दीधु। ओके, जो सम कदी प्रक्रम हशे मीन्स के रकम में कई परिस्थिति आपेली छे एना आधारे आपणे सूत्र यूज करवू, समकदी प्रक्रम होय तो एन सी वी एल एन टी टू बाय टी वन, लोग में कन्वर्ट करवा बधाने 2.303 वडे गुणी देवू, अने जो समदाबी प्रक्रम होय तो समदाबी प्रक्रम माटे ओके डेल्टा पी झीरो थशे तो एंट्रोपी फेरफार आपणे एन सी पी एल एन टी टू बाय टी वन। तो दबाण लईए छे त्यारे अचल दबाण उष्मक क्षमता, कद लईए त्यारे अचल कद उष्मक क्षमता, बस आ याद राखवानुं छे। ओके, आटला ज फॉर्म्युला आपणे दिमागमां राखवाना छे, बीजा कोई एंट्रोपी माटे हवे आई थिंक कोई एक्स्ट्रा आपणे करीशुं नहीं। ओके, एंट्रोपी माटे बस आटलुं याद राखो। चलो तो आनो स्क्रीनशॉट लई लो, चलो तमे आनो स्क्रीनशॉट लई लीधो हशे बराबर। हवे आपणे आवी ज रीते टूंकमां मुक्त ऊर्जानी वात करीए अने पछी आपणे उष्मा गतिशास्त्रनो त्रीजो नियम। चलो तो हवे आपणे वात करी रह्या छीए मुक्त ऊर्जा फेरफार, मुक्त ऊर्जा फेरफार डेल्टा जी। पहेला आपणे खाली मुक्त ऊर्जा ज कहीशुं, फेरफार नहीं कहीए, सॉरी। ओके, तो मुक्त ऊर्जा जी, ओके तो मुक्त ऊर्जा जी विषे आपणे वात करीए तो पहली वस्तु मुक्त ऊर्जा जी एटले प्रणाली द्वारा जे पण महत्तम कार्य मेळवी शकाय एवी ऊर्जा के जेना द्वारा आपणे महत्तम कार्यमां कन्वर्ट करी शके एवी ऊर्जाने आपणे कहीए छे भाई। एंट्रोपी टेम्परेचर ना व्यस्त प्रमाण में होय ए वात साची नो डाउट, पण मैं तमने एवुं समजाव्युं, ओके मैं तमने एवुं समजाव्युं के ज्यारे तमे पदार्थनुं टेम्परेचर वधारो छो तो पदार्थमां जे अणुओ रहेला छे ए आणवीय स्तरे मैं एवुं कीधुं अणुनी आंदोलन गति वधी जाय, ओके अणुनी भ्रमण गति वधी जाय, अणुनी रेखीय गति वधी जाय, એટલે આણ્વીય સ્તરે દોસ્તો અવ્યવસ્થામાં વધારો થાય, અવ્યવસ્થામાં શું થાય વધારો, અને અવ્યવસ્થા વધે એટલે એન્ટ્રોપી વધે છે। ઓકે, તો તાપમાનના વધારા સાથે એન્ટ્રોપી વધે કારણ કે આણ્વીય સ્તરે શું થાય છે અવ્યવસ્થા
વધી રહી છે. એટલે એમસીક્યુ માં આવી ભૂલ નહીં કરતા કે સર તમે તો સૂત્રમાં બાય ટી કર્યું ને. ઓકે, તો આણ્વીય સ્તરે અવ્યવસ્થા વધશે એટલે એન્ટ્રોપી વધી રહી છે. ચાલો મુક્ત ઉર્જા જી જો વાત કરીએ તો મુક્ત ઉર્જા જી એ શું છે? તો પ્રણાલીમાં રહેલી એવી ઉર્જા કે જે મહત્તમ કાર્યમાં રૂપાંતર થઈ શકે. તો બહુ શોર્ટમાં આપણે વાત કરીશું. ઓકે, કે પ્રણાલીમાં રહેલી એવી ઉર્જા, એ ઉર્જા કે જે, ઓકે, એવી મહત્તમ ઉર્જા કે જે કાર્યમાં રૂપાંતરિત થઈ શકે, કાર્યમાં રૂપાંતરિત થઈ શકે, તો એવી ઉર્જાને જ આપણે શું કહે છે? મુક્ત ઉર્જા. અથવા તો મુક્ત ઉર્જાની વ્યાખ્યા ડાયરેક્ટલી આપણે આ રીતે કહીએ છીએ, જે ઇઝ ઇક્વલ ટુ એચ માઇનસ ટીએસ. ઓકે, એન્થાલ્પી માઇનસ તાપમાન ગુણ્યા એન્ટ્રોપી. પણ ફરી એકની એક વસ્તુ, ઓકે, આ છે તે માત્રાત્મક ગુણધર્મ છે. મુક્ત ઉર્જાના જો ગુણધર્મની વાત કરીએ તો ઓબ્વિયસલી છે એ પહેલી વસ્તુ છે તે માત્રાત્મક ગુણધર્મ છે. ઓકે, બીજું એ કેવું છે ભાઈ? અવસ્થા વિધેય ગુણધર્મ છે. કેવું છે? અવસ્થા વિધેય છે. ઓકે, ના બીજું વાત કરીએ, જો આપણે એવું શીખી ગયા એન્થાલ્પીનું નિરપેક્ષ મૂલ્ય ના મળે તો જીનું મૂલ્ય તો એન્થાલ્પી પર જ આધાર રાખે છે. ઓકે, તો એન્થાલ્પીનું નિરપેક્ષ મૂલ્ય મળતું નથી. એન્થાલ્પીનું નિરપેક્ષ મૂલ્ય નથી મળતું, ધેરફોર મુક્ત ઉર્જાનું પણ નિરપેક્ષ એટલે એક્ઝેક્ટ મૂલ્ય મળે નહીં, કારણ કે જીનું મૂલ્ય એચ પર આધારિત છે. તો આપણને મળે તો મુક્ત ઉર્જા ફેરફાર મળે. તો આપણે વાત કરી રહ્યા છીએ મુક્ત ઉર્જા ફેરફાર, તો એ આપણે દર્શાવીએ છીએ ડેલ્ટા જી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ. ઓકે, ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ. ઓલ ઓવર આવું પણ કહી શકીએ છીએ, નો ડાઉટ. પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર હોય તો નિપજ માઇનસ પ્રક્રિયક, તો એની હમણાં થોડી વાર પછી વાત કરીએ. તો ડેલ્ટા જી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ આપણે કહી રહ્યા છીએ. ફરી પાછું જો એને આધારે પ્રક્રિયા આપણે થાય કે નક્કી કરવું હોય તો પ્રણાલીનો મુક્ત ઉર્જા ફેરફાર લેસ ધેન ઝીરો તો પુરોગામી દિશામાં પ્રક્રિયા આપમેળે થશે. પુરોગામી દિશામાં પ્રક્રિયા આપમેળે થશે. જો ડેલ્ટા જી પ્રણાલી ગ્રેટર ધેન ઝીરો તો પ્રતિગામી દિશામાં પ્રક્રિયા આપમેળે થશે. મીન્સ કે ઇન્ડસ્ટ્રીને લોસ જશે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં જો આપમેળે થઈ તો. અને જો ડેલ્ટા જી પ્રણાલી ઇઝ ઇક્વલ ટુ ઝીરો હોય તો પ્રક્રિયા કેવી હશે? સંતુલનમાં હોય. ઓકે, તો ડેલ્ટા જી પ્રણાલી ઇઝ ઇક્વલ ટુ ઝીરો તો સંતુલનમાં હોય. તો એનો મતલબ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં એવું આપણે એન્ટ્રોપીને આધારે નક્કી કરીએ છીએ, અને એક નક્કી કરીએ છીએ મુક્ત ઉર્જાને આધારે. ઓકે, તો એન્ટ્રોપી કરતા મુક્ત ઉર્જા સારું અવસ્થા વિધેય કહેવાય, કારણ કે એન્ટ્રોપીમાં પ્રણાલી પર્યાવરણ બે ગણવું પડે અને પછી કુલ ગણવું પડે. ઓકે, અને મુક્ત ઉર્જામાં ખાલી આપણે પ્રણાલીનું જ ગણવું પડે. એટલા માટે એન્ટ્રોપી કરતા મુક્ત ઉર્જા વિધેય કેવું કહેવાય? સારું કહેવાય. મુક્ત ઉર્જા વિધેય સારું કહેવાય. બીજું એક આપણે જો વાત કરીએ કે માની લો અહીંયા આપણે ડેલ્ટા એચ ની સંજ્ઞા કહીએ, અહીંયા આપણે ડેલ્ટા એસ ની સંજ્ઞા કહીએ, તો ઓલ ઓવર અહીંયા ટી ડેલ્ટા એસ કહીએ, અને અહીંયા ડેલ્ટા જી એટલે ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ. ચાલો, બહુ સિમ્પલ વસ્તુ છે પણ કામ લાગે તેવી, કે માની લો આપણી જે પ્રક્રિયા છે, આપણી પ્રક્રિયા એ ઉષ્મા શોષક પ્રકારની પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે ભાઈ? ઉષ્મા શોષક, એવું આપણે માની લઈએ. તો ઉષ્મા શોષક પ્રક્રિયા હોય તો આનું મૂલ્ય ડેલ્ટા એચ નું મૂલ્ય પોઝિટિવ હોય. હવે માની લો ડેલ્ટા એસ પણ પોઝિટિવ છે. ઓકે, ડેલ્ટા એસ પણ શું છે ભાઈ? પોઝિટિવ છે. તો એક કામ કરીએ, ટી ડેલ્ટા એસ આપણે ફાઇનલ ત્યાં લખી નાખશું એટલે કામ નથી આપણે એનું.
तो अहीं जो किंमत मुको तो आ पण प्लस छे अने डेल्टा एस ए पण प्लस प्लस माइनस माइनस एटले आ माइनस रहेशे टी डेल्टा एस। एक ज मिनिट हूँ जरा व्यवस्थित लखू डेल्टा जे इज इक्वल टू डेल्टा एच माइनस टी डेल्टा एस तो ऑल ओवर आपणुं समीकरण थयुं प्लस डेल्टा एच माइनस टी डेल्टा एस। ओके तो हवे जो मारे प्रक्रिया स्वयंभू छे के नहीं प्रक्रिया स्वयंभू छे के नहीं ए मारे नक्की करवू छे। अहींया हूँ लखी दऊं स्वयंभू छे के नहीं छे हसे तो हूँ अपने खरु करीशु स्वयंभू नहीं हुए तो खोटू करिए। तो सीधी वस्तु छे के डेल्टा जी स्वयंभू प्रक्रिया करवी होय तो टी डेल्टा एस नु मूल्य वधारवू पड़े अने टी डेल्टा एस नु मूल्य क्यारे वधशे तापमान वधशे त्यारे एनो मतलब जो अहींया ऊंचू तापमान हशे तो डेल्टा जी नु मूल्य माइनस मळे तो प्रक्रिया स्वयंभू थशे बजे पण जो एमां नीचू तापमान हशे जो नीचू तापमान हशे तो आ टी डेल्टा एस करता डेल्टा एच पॉजिटिव वधी जाए तो डेल्टा जी नु मूल्य पॉजिटिव मळशे ऑल ओवर डेल्टा जी नु मूल्य अहींया नेगेटिव मळशे अहींया केवुं मळशे पॉजिटिव अने डेल्टा जी पॉजिटिव होय तो आपमेळे नहीं थाय क्लियर। ओके पण मानो फरी उष्मा शोषक प्रक्रिया एमने एम राखीए एटले डेल्टा एच पॉजिटिव पण डेल्टा एस मानी लो नेगेटिव छे तो हवे डेल्टा जी केवुं थशे के डेल्टा एच तो पॉजिटिव छे एटले प्लस डेल्टा एच अने डेल्टा एस नेगेटिव छे तो माइनस माइनस प्लस टी डेल्टा एस तो अहीं गम्मे ते आंकड़ा मूको तापमान के गम्मे ना ए जवाब पॉजिटिव ज आवशे एटले प्रक्रिया आपमेळे थशे नहीं। हवे मानी लो आपणी प्रक्रिया छे ते उष्माक्षेपक प्रकारनी छे उष्माक्षेपक उष्माक्षेपक होय तो डेल्टा एच नेगेटिव होय फरी मानी लो डेल्टा एस पॉजिटिव छे तो ऑल ओवर आपणुं समीकरण थशे डेल्टा जी इज इक्वल टू माइनस डेल्टा एच अने डेल्टा एस पॉजिटिव छे तो प्लस माइनस माइनस टी डेल्टा एस तो आ जवाब गम्मे ते टेम्परेचर लो नेगेटिव ज आवशे एटले प्रक्रिया आपमेळे थशे पण फरी डेल्टा एच नेगेटिव लईए छे डेल्टा एस पण नेगेटिव लईए तो डेल्टा जी शुं थशे माइनस डेल्टा एच अने माइनस माइनस प्लस टी डेल्टा एस तो फरी पाछो अहींया जो डेल्टा जी नुं मूल्य मारे नेगेटिव लावू होय आपमेळे करवा तो टी नानो होवो जोईए એટલે જો હું નીચું તાપમાન લઉં તો સમજવાની જ વસ્તુ છે કઈ ગોખવાની વસ્તુ નથી નીચું તાપમાન લઉં તો આ ટી ડેલ્ટા એસ નું મૂલ્ય ઘટી જશે ડેલ્ટા એચ વધી જશે એટલે જવાબ આવશે ડેલ્ટા જી માઇનસ તો પ્રક્રિયા આપમેળે થાય પણ જો એમાં ઊંચું તાપમાન લઉં તો ઊંચું તાપમાન લઈશ તો હવે ટી ડેલ્ટા એસ વધી જશે એટલે જવાબ આવશે પોઝિટિવ તો પ્રક્રિયા આપમેળે થશે નહીં। તો એક રીતે દોસ્તો તમે જોવા જાવ આપણે છ કિસ્સા કીધા છ કિસ્સા એ છ માંથી એક અહીંયા પ્રક્રિયા આપમેળે થઈ એક અહીંયા આપમેળે થઈ અને અહીંયા મીન્સ કે ત્રણ કેસમાં આપમેળે થઈ અને ત્રણ કેસમાં આપમેળે થઈ નહીં તો આ પણ આપણા એક એમસીક્યુ માટે કેવું છે વેરી ઇમ્પોર્ટન્ટ છે વેરી ઇમ્પોર્ટન્ટ છે। ચાલો તો તમે આનો સ્ક્રીનશોટ લઈ લો ચાલો તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે ઓકે હવે વાત કરીશું પ્રમાણિત મુક્ત ઉર્જા પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર ડેલ્ટા જી જીરો દોસ્તો પ્રમાણિત એન્થાલ્પી ફેરફારની વ્યાખ્યા આવડે એટલે એ પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર આવડે પ્રમાણિત એન્થાલ્પી ફેરફાર શું કીધું તું પ્રમાણિત કે જ્યારે આપણી પ્રક્રિયામાંના બધા જ પ્રક્રિયક અને બધી જ નિપજો પ્રમાણિત અવસ્થામાં હોય તો ત્યારે થતા એન્થાલ્પી ફેરફારને પ્રમાણિત એન્થાલ્પી ફેરફાર કહેવાય। તો આ જે વ્યાખ્યામાં હું જ્યાં જ્યાં એન્થાલ્પી બોલ્યો ને ત્યાં હું ફક્ત મુક્ત ઉર્જા કરી દઉં એટલે એ વ્યાખ્યા થઈ ગઈ પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર। ઓકે શું કહે કે જો રાસાયણિક પ્રક્રિયામાં સંકળાયેલા બધા જ પદાર્થો ચાહે પછી પ્રક્રિયક સ્વરૂપના હોય કે નિપજ સ્વરૂપના હોય એ પ્રમાણિત અવસ્થામાં હોય પ્રમાણિત અવસ્થામાં હોય તો
તે દરમિયાન થતા મુક્ત ઉર્જા ફેરફારને આપણે શું કહીએ છીએ? પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર. સેમ ટુ સેમ, જો હું પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા કહું, પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા ફેરફાર, તો આમાં પણ એવું આપણે વ્યાખ્યા ભણેલા હતા, પ્રમાણિત સર્જન એન્થાલ્પી. તો એ જે વ્યાખ્યા ભણે તો જ્યાં જ્યાં એન્થાલ્પી શબ્દ આવે ત્યાં હું મુક્ત ઉર્જા મૂકી દઉં કે જો એક મોલ સંયોજન તેની પ્રમાણિત સ્થિતિમાં, પ્રમાણિત અવસ્થામાં તેમાં રહેલા તત્વોની પ્રમાણિત સ્થિતિમાંથી બને. જો એક મોલ સંયોજન તેની પ્રમાણિત અવસ્થામાં તેમાં રહેલા તત્વોની પ્રમાણિત સ્થિતિમાંથી બને તો તે દરમિયાન, પ્રક્રિયા દરમિયાન થતો એન્થાલ્પી ફેર, પ્રક્રિયા દરમિયાન થતો ઉર્જા ફેરફાર, એને આપણે શું કહીશું? પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા. ટૂંકમાં સંયોજનની પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા અને પ્રક્રિયાનો મુક્ત ઉર્જા ફેરફાર સરખો રહેશે. અને જો મારે પ્રમાણિત સર્જન મુક્ત પ્રક્રિયાની પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર શોધવો હોય તો ફરી એકનું એક કે પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા ઓફ નિપજ માઇનસ પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા ઓફ પ્રક્રિયક. ટૂંકમાં નિપજ માઇનસ પ્રક્રિયક પરથી આપણે શોધી શકીએ. ક્લિયર? ચાલો આજના થિયરીકલ, હવે 2-10 મિનિટનો થિયરીકલ કન્સેપ્ટ બાકી છે. આવતીકાલે કન્સેપ્ટ પૂરો કરીને આ ચેપ્ટરના એમસીક્યુ આપણે સોલ્વ કરીશું. ઓકે, તો આજનું લેક્ચર અહીંયા રાખીએ છીએ. આનો સ્ક્રીનશોટ લઈ લો અને જો કોઈને ડાઉટ હોય તો એ પૂછી શકે છે, નહીતર આપણે આજનો લેક્ચર સ્ટોપ કરીએ છીએ. ચાલો સ્ક્રીનશોટ લઈ લો. ચાલો, કોઈને ડાઉટ હોય તો પૂછી શકે છે, નહીતર આજનો લેક્ચર અહીંયા સ્ટોપ કરીએ છીએ. ચાલો સ્ટોપ કરીએ છીએ. બેસ્ટ ઓફ લક સ્ટુડન્ટ.